નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભર ઉનાળે માવઠાના સંજોગો ઊભા થયા છે, ત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું થશે તેની માહિતી મેળવીશું। આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે કયા વિસ્તારમાં માવઠાની સંભાવના છે, સંપૂર્ણ માહિતી મેળવીએ। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। તો ખેડૂત મિત્રો, અત્યારે 2-3 દિવસથી ગુજરાતની અંદર લગાતાર માવઠું જ્યારે મિની વાવાઝોડા જેવા પવન સાથે કેટલાક વિસ્તારોમાં વરસી રહ્યું છે, ત્યારે ખેડૂતો માટે ચિંતાના વાદળો છવાયા છે। બાજરી, જુવાર જેવા પાકો અત્યારે ખળામાં તૈયાર થયા છે, તલ જેવા પાકો પણ તૈયાર થયા છે, તો નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના। સરકાર સહાય ચૂકવે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે, પરંતુ માત્ર સામાન્ય સહાય ચૂકવવામાં આવે છે, પૂરતી સહાય ખેડૂતોને મળતી નથી। જોઈએ આજની સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે। હવે જોઈએ અત્યારના સમયની અપડેટ, જેમાં અત્યારે સવારના 6 વાગ્યાથી લઈ 8 વાગ્યા સુધી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, દ્વારિકા, ભાણવડ, પોરબંદર આજુબાજુ હળવા વરસાદી માવઠાની શક્યતા રહેલી છે। તો વેરાવળ, ઉના, મહુવા પંથકની અંદર પણ કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના। તો બોટાદ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુર, રાજપીપળા, અમોદ, ખંભાત આજુબાજુના વિસ્તારો અને તેમજ અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત તેમજ તાપી, ડાંગ, વલસાડ, નવસારી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે। ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ દસાડા, કડી, મહેસાણા, મોઢેરા, હારીજ તેમજ સાણસમા, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, વડનગર, સુઈગામ, થરાદ અને ડીસામાં તેમજ આબુ રોડ પંથકમાં વરસાદની શક્યતા રહેલી છે। કચ્છ જિલ્લામાં ખાવડા પંથક અને રાપર પંથકમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે। હવે જોઈએ આગામી સાંજના સમયની અપડેટ, જેમાં કચ્છમાં લખપત, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપર, ખાવડા આજુબાજુ વરસાદની સંભાવના છે। તો સૌરાષ્ટ્રના વિસ્તારો સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ચોટીલા, ગોંડલ તેમજ અમરેલી પંથક અને વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો અને અમરેલીના ઘણા બધા વિસ્તારો, જેમાં વિસાવદર, કેશોદ, તુલસીશ્યામ, ધારી, બગસરા, સાવરકુંડલા, રાજુલા, મહુવા આજુબાજુના કોઈ વિસ્તારો તેમજ બગસરા, બાબરા, પાલીતાણા, જેસર, બગદાણા, સિહોર પંથકમાં પણ વરસાદની સંભાવના જોવા મળે છે। બાકીના વિસ્તારો જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા તેમજ ડુંગરપુર, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, સાબરકાંઠા સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે। હવે વાત કરીએ આગામી 3 તારીખમાં આવતીકાલે સાંજના સમયે નલિયા, ભુજ અને ગાંધીધામમાં હળવા વરસાદની સંભાવના છે। માવઠાનું જોર હવે ઘટી શકે છે। સલાયા, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, અલંગ તેમજ વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, બગસરા, ધારી સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે। હવે વાત કરીએ આગામી સમયમાં 4 તારીખની અપડેટ, જેમાં 4 તારીખમાં સૌરાષ્ટ્રમાં દ્વારિકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, જેતપુર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ તેમજ ગીર સોમનાથ અને મોરબી પંથકમાં કુડા, મોરબી, સુરેન્દ્રનગર, ભુજ, ગાંધીધામ, રાપર સહિત કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, સુઈગામ, થરાદ, આબુ રોડ તેમજ છાતલપુર આજુબાજુના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં ધોળકા, અમદાવાદ, નડિયાદ, ખંભાત આજુબાજુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે માવઠાની શક્યતાઓ 4 તારીખમાં જોવા મળશે।
તો વાત કરીએ આગામી 5 તારીખમાં પણ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારો લખપત, ખાવડા, ભુજ, માંડવી, નલિયા, ગાંધીધામ આજુબાજુ હળવા ઝાપટા વરસી શકે. તો સૌરાષ્ટ્રમાં સલાયા, ભાણવડ, જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, અમરેલી, બોટાદ, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથ, વેરાવળ આજુબાજુના કેટલાક વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, વડોદરા, સુરત તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે.